હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આપણી આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકો છો અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. શરૂ કરીએ આજનો વિડીયો 23મી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતીય રેલવે ભારતમાં અયોધ્યા અને જનકપુરને જોડતા એક રૂટ પર તેની ભારત ગૌરવ ટુરિસ્ટ ટ્રેન છે એ શરૂ કરવાની જાહેરાત કરી છે. ખાલી ક્વેશ્ચન એટલો છે કે આ જનકપુર કયા દેશમાં આવેલું છે? તો હાલમાં જ ભારતે અયોધ્યા અને જનકપુરને જોડતી એક ભારત ગૌરવ ટુરિસ્ટ ટ્રેન શરૂ કરી છે અને આ જનકપુર છે એ નેપાળમાં આવેલું છે. બરાબર, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. મારા ખ્યાલથી ગયા વર્ષે જાન્યુઆરીના શરૂઆતમાં આપણે આ ટોપિક ડિસ્કસ કર્યો હતો. બરાબર, અને ફરી પાછું અત્યારે હવે આ રૂટ ચર્ચામાં છે તો એટલા માટે આપણે વાત કરી લઈએ. તો એક ભારત ગૌરવ ટુરિસ્ટ ટ્રેન છે, બરાબર, જેમાં રામાયણ સર્કિટને લગતા સ્થળો છે, બરાબર, એની મુસાફરી કરવામાં આવે છે. બરાબર, ટિકિટ પણ હોય છે, ફ્રીમાં નથી હોતી, સરકાર તરફથી થોડી ઘણી સહાય મળી રહે. તો આ ભારત ગૌરવ ટુરિસ્ટ ટ્રેન છે, બરાબર, આ કયા બે જંકશન વચ્ચે ચાલશે અત્યારે? તો આ અયોધ્યા અને જનકપુર વચ્ચે ચાલશે. અયોધ્યા ઉત્તર પ્રદેશમાં આવેલું છે, બરાબર, અને જનકપુર છે એ નેપાળમાં આવેલું છે. તો ભારતના ઉત્તર પ્રદેશથી નેપાળ સુધી આ ટ્રેન જશે, બરાબર, જનકપુર સુધી. જનકપુર છે, બરાબર, એ રામાયણ સાથે કઈ રીતે સંકળાયેલું શહેર છે તો એની પણ વાત કરી લઈએ આપણે. તો જનકપુર છે, બરાબર, એ ભગવાન શ્રી રામ સાથે સંકળાયેલું એક સ્થળ છે. હવે એની સ્ટોરી શું છે એની પાછળની એ પણ કહું તમને. તો રામાયણ અનુસાર છે, બરાબર, જે સીતા માતા છે એમના જે ફાધર હોય છે જનક, બરાબર, તો એમના પિતા સીતા માતાના પિતા જે છે, બરાબર, જનક, એમને એક કુંડમાંથી એક બાળકી મળે છે, બરાબર, એ પુત્રીનું નામ સીતા રાખે છે, બરાબર, અને પોતે પુત્રી તરીકે એને મોટી કરે છે. પછી એના વિવાહ યોગ્ય થાય પછી વિવાહ કરવા માટે એવી શરત રાખે છે કે જે શિવ ધનુષ તોડે, બરાબર, તો એને એમની સાથે એમના લગ્ન કરવામાં આવશે. બરાબર, તો શિવ ધનુષ છે તોડે નહીં, સોરી, ઉપાડે, બરાબર, તો શિવ ધનુષ ઉપાડે, બરાબર, તો એની સાથે એના લગ્ન કરવામાં આવશે. અને શિવ ધનુષ ઉપાડવા માટે કેટલા બધા રાજવીઓ આવે છે, ઓકે, અને બધા અસફળ રહી છે શિવ ધનુષને ઉપાડવા માટે. પછી ભગવાન શ્રી રામ આવે છે, બરાબર, અયોધ્યાના રાજકુમાર, અને એ શિવ ધનુષ ઉપાડે છે અને ઉપાડીને પછી શિવ ધનુષની જે કમાન પોરવવા જતા હોય છે ત્યારે એ શિવ ધનુષ તૂટી જાય છે. બરાબર, તો આ આખી રામાયણની ઘટના છે. મારા ખ્યાલથી તમે રામાયણમાં પણ, ઓરિજિનલ રામાયણમાં પણ આ ઘટના જોયેલી જ હશે. ઓકે, તો આટલી આમાંથી પોઈન્ટ યાદ રાખવાનો છે. તો જનકપુર છે આ રીતે ભગવાન શ્રી રામ સાથે સંકળાયેલું છે. ઓકે, અને અયોધ્યાથી જે જનકપુરની જે ટ્રેન છે એ 17મી ફેબ્રુઆરી 2023ના રોજ દિલ્હીથી શરૂ થશે. બરાબર, ક્યાં ક્યાં જંકશને જશે? સીતામઢી જશે, નંદીગ્રામ જશે, કાશી જશે, પ્રયાગરાજ, આ બધા સ્થળે જશે ને પછી ત્યાંથી જનકપુર જશે. આ બધા સ્થળો છે એને આવરી લેશે. બાકી નેપાળ સાથે બીજા અગત્યના પોઈન્ટ તમને રિવાઇઝ કરાય તો થોડા ઘણા 3-4 પોઈન્ટ છે. જેમ કે સૂર્યગ્રહણ યુદ્ધ અભ્યાસ ભારત નેપાળ વચ્ચે થાય છે. આ વર્ષે 16મી આવૃત્તિ આપણે આયોજન કરેલું હતું નેપાળ સાથે, અને એ નેપાળમાં જ થઈ હતી. ઓકે, બાકી નેપાળમાં નવા પ્રધાનમંત્રી બની ગયા છે. એમના પ્રધાનમંત્રીનું નામ છે પુષ્પ કમલ દહલ પ્રચંડ. ઓકે, અને એમની પાર્ટીનું નામ છે કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ નેપાળ માઓઇસ્ટ સેન્ટર. અને બાકી હમણાં જ થોડાક સમય પહેલા નેપાળે ભારતની 16 ફાર્માસ્યુટિકલ કંપનીઓ છે એને બ્લેકલિસ્ટ જાહેર કરેલી હતી. એના પછીના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ કેલિફોર્નિયા એના લોસ એન્જલિસ ખાતે 28મો ક્રિટિક ચોઇસ એવોર્ડ છે એનું આયોજન થયું હતું, અને એમાં નીચેનામાંથી કઈ શ્રેષ્ઠ વિદેશી ભાષાની ફિલ્મને એવોર્ડ મળ્યો છે? તો શ્રેષ્ઠ વિદેશી ભાષાની ફિલ્મનો એવોર્ડ મળ્યો છે આપણા આરઆરઆર મૂવીને. તો આન્સર આવશે આરઆરઆર. ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ કેલિફોર્નિયા ખાતે 28મો ક્રિટિક ચોઇસ એવોર્ડનું આયોજન થયું હતું. એમાં ભારતને કુલ 2 એવોર્ડ મળ્યા. બે એવોર્ડ આપણી આરઆરઆર મૂવીને જ મળેલા છે. બેસ્ટ સોંગનો એવોર્ડ, શ્રેષ્ઠ ગીત કહીએ તો એ નાટુ નાટુને મળેલો છે, બરાબર. અગાઉ ગોલ્ડન ગ્લોબમાં પણ મળેલો હતો બેસ્ટ ઓરિજિનલનો, બરાબર, તો એમાં પણ મળ્યો, આમાં પણ મળ્યો. અને બાકી વાત કરું તો બેસ્ટ ફોરેન લેંગ્વેજ ફિલ્મ છે એ કઈ રહી હતી? તો એ આરઆરઆર રહી હતી. તો આ 2 એવોર્ડ છે આપણને આમાં ક્રિટિક્સ એવોર્ડની અંદર
મળ્યા છે. આ 2 એવોર્ડ યાદ રાખીશું. બાકી થોડાક અગત્યના બીજા ઇન્ટરનેશનલ એવોર્ડ પણ આમાંથી યાદ રાખી લઈએ, જેમ કે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ છે જેફ બીઝેસને મળેલો છે. ઓકે, પછી બેસ્ટ પિક્ચર કઈ હતી? એવરીથિંગ એવરીવેર ઓલ એટ વન્સ. બરાબર, ઘણા લોકોને ઇંગ્લિશનું પ્રોનાઉન્સિએશન કરવામાં તકલીફ થતી હોય તો એટલા માટે થોડું ગુજરાતીમાં આ વખતે લખીને આપ્યું છે. બરાબર, બાકી બેસ્ટ ડાયરેક્ટરનો એવોર્ડ કોને મળેલો છે? ડેનિયલ ક્વાન અને ડેનિયલ સિનર્ટને. ઓકે, અને એમની જે મૂવી છે બરાબર એવરીથિંગ એવરીવેર ઓલ એટ, એમના માટે એમને મળેલો છે. બરાબર, બાકી અભિનેતા શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને મળેલો છે? શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળેલો છે બ્રેન્ડન ફેરાસને. ફિલ્મ એમની હતી વેલ માટે. અભિનેત્રીનો કેટ બ્લેન્ચેટને મળેલો છે. ગોલ્ડન ગ્લોબમાં પણ એમને જ મળેલો હતો. બરાબર, તો એ પણ યાદ રાખી લેજો, ટાર મૂવી માટે મળેલું છે. બાકી ગોલ્ડન ગ્લોબનું અહીં તમે રિવિઝન કરી શકો છો. સ્ક્રીન ઉપર મેં તમને ગોલ્ડન ગ્લોબ એવોર્ડ પણ લખીને આપી દીધા છે. હમણાં 2-3 દિવસ પહેલા જ આપણે ચર્ચા કરી હતી. ઓરિજિનલ સોંગ નાટુ નાટુ, બેસ્ટ ફિલ્મ છે સ્ટીવન સ્પિલબર્ગ, નોન ઇંગ્લિશ ફિલ્મ આર્જેન્ટિના 1985. બરાબર, આ બધા યાદ રાખી લેજો. હાલમાં જ ભારતે જાહેરાત કરી કે નીચેનામાંથી કયા વર્ષ સુધીમાં લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ છે એને નાબૂદ કરશે? તો લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ છે બરાબર, ભારત એને નાબૂદ કરશે 2027 સુધીમાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. ભારત છે લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ છે એને 2027 સુધીમાં નાબૂદ કરશે. આવું કોણે જણાવ્યું? આપણા સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ. આ તમે જોવો છો, આ ટાઈપનો એક પગ છે ખૂબ જાડો થઈ જાય. બરાબર, ઘણી જગ્યાએ આ રોગને હાથી પગાના નામથી પણ ઓળખે છે. બરાબર, અને એનું જે મેઇન નામ છે ઇંગ્લિશમાં એ છે લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ. ઓકે, તો આ રોગ છે એનાથી એક પગ ખૂબ જ જાડો થઈ જાય છે. ઓકે, અને એક નોર્મલ પગ રહેતો હોય છે. ઘણા લોકોને 2 પગમાં પણ થઈ જતો હોય છે અને ઘણા લોકોને 1 પગમાં. આ બીમારી કયા કયા રાજ્યમાં જોવા મળે છે? દેશના 60% જેટલા કેસ માત્ર 4 રાજ્યમાં છે: ઉત્તર પ્રદેશ, ઓડિશા, તેલંગાણા અને બિહાર. ઓકે, કેટલા છે એનો કોઈ ઓફિશિયલ આંકડો નથી, પણ ઘણા લોકો આનાથી પીડાય છે. ઓકે, ઉત્તર પ્રદેશમાં, ઓડિશામાં, તેલંગાણા અને બિહારમાં 60% કેસ તો આટલા 4 રાજ્યમાંથી જ મળી જાય છે. ઓકે, અને બાકી 2 દિવસ એવા આપણે રાખશું રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ સાથે છે. બરાબર, આપણે આ દિવસને પણ નાબૂદ કરવા માટેની ઝુંબેશ ચલાવશું. ઓકે, એક તો 10મી ફેબ્રુઆરી રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ઉજવશું અને બીજું 10મી ઓગસ્ટે ઉજવશું. ઓકે, 10 ફેબ્રુઆરી 10 ઓગસ્ટ, આ 2 દિવસ એવા હશે રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ઉજવશું. પ્રશ્ન પરીક્ષામાં પૂછાય રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ક્યારે ઉજવશું? 10 ફેબ્રુઆરી અને 10 ઓગસ્ટ. ઓકે, આ 2 દિવસે આપણે ઉજવશું અને એ 2 દિવસમાં જ આપણે આ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ છે એને નાબૂદ કરવાની ઝુંબેશ પણ ચલાવશું. બાકી વિશ્વનો જે લક્ષ્યાંક છે આને નાબૂદ કરવાનો એ 2030 નો છે WHO નો. WHO એ 2030 નો ટાર્ગેટ રાખ્યો, જ્યારે આપણે 2027 નો રાખ્યો. એના પછીનો ક્વેશ્ચન છે નેશનલ કાઉન્સિલ ફોર એજ્યુકેશન રિસર્ચ એન્ડ ટ્રેનિંગ, જેને આપણે NCERT તરીકે ઓળખીએ છીએ. તો NCERT છે, ઓકે, આ NCERT છે એમણે હાલમાં જ સૂચિત કરેલા ભારતના પ્રથમ રાષ્ટ્રીય મૂલ્યાંકન નિયમનકારનું નામ જણાવો. તો એક આખું ઇન્ડેક્સ અથવા તો રેન્કિંગ તૈયાર કરશે. બરાબર, મૂલ્યાંકન કરશે. બરાબર, અને એ મૂલ્યાંકનનું નામ છે પરખ. પરખ નામનું મૂલ્યાંકન NCERT દ્વારા શરૂ કરવામાં આવેલું છે. ઓકે, NCERT નું પૂરું નામ પૂછે તો તમને આપી દીધું છે, નેશનલ કાઉન્સિલ ફોર એજ્યુકેશન રિસર્ચ એન્ડ ટ્રેનિંગ. એની સ્થાપના 1961 માં થયેલી અને અત્યારે ડાયરેક્ટર જનરલ દિનેશ પ્રસાદ સકલાણી છે અને એનું મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે. બાકી પરખનું પૂરું નામ પણ તમને પૂછે. બરાબર, તો પરફોર્મન્સ એસેસમેન્ટ રિવ્યુ એન્ડ એનાલિસિસ ઓફ નોલેજ ફોર હોલિસ્ટિક ડેવલપમેન્ટ. ઓકે, તો આ એનું પૂરું નામ છે. પૂરું નામ બંનેના યાદ રાખી લેજો. બરાબર, અને આ શું કરશે એ પણ કહી દઉં તો તમામ માન્ય શાળા બોર્ડ માટે છે વિદ્યાર્થીઓના મૂલ્યાંકન માટેના ધોરણો અને માર્ગદર્શિકા નક્કી કરવાનું કામ કરશે. ઓકે, તો આ યાદ રાખજો, ફરક કહે. હાલમાં જ નીચેનામાંથી કયો દેશ વિશ્વનો સૌથી પહેલો કૃષિ કેન્દ્રિત ઉપગ્રહ? જો વિશ્વનો સૌથી પહેલો કૃષિ કેન્દ્રિત એટલે માત્ર કૃષિ ઉપર ફોકસ હોય એવો સૌથી પહેલો વિશ્વનો સેટેલાઇટ છે, બરાબર, કયા દેશે લોન્ચ કર્યો છે? સેટેલાઇટનું નામ પણ પૂછી શકે તો એગ્રીસેટ 1 આ સેટેલાઇટનું નામ છે, અથવા એગ્રીસેટ 1 ન આપ્યું હોય
તો Z008 નામ યાદ રાખવાનું. બંનેમાંથી કોઈ પણ આપે, બે આપેલા હોય આવી રીતે તો પણ વાંધો નથી. ઓકે, તો બધી રીતે યાદ રાખવાનું. હવે આ સેટેલાઇટ લોન્ચ કોણે કર્યો? લોન્ચ કર્યો સાઉથ આફ્રિકાએ. બરાબર, સાઉથ કોરિયાએ નથી કર્યો, સાઉથ આફ્રિકાએ કર્યો છે, ધ્યાન રાખજો. તો આ દક્ષિણ આફ્રિકાએ વિશ્વનો સૌથી પહેલો કૃષિ કેન્દ્રિત સેટેલાઇટ ઉપયોગ લોન્ચ કર્યો છે હાલમાં જ. અને કોની મદદથી લોન્ચ કર્યો છે? તો SpaceX નું એક રોકેટ છે ફાલ્કોન 9. બરાબર, અમેરિકાનું SpaceX નામની કંપનીનું રોકેટ છે. બરાબર, ફાલ્કોન 9 રોકેટ છે. તો આ ફાલ્કોન 9 રોકેટની મદદથી લોન્ચ કર્યો છે. ઓકે, બનાવ્યો કોણે? બનાવ્યો ડ્રેગનફ્લાય એરોસ્પેસ નામની કંપની. એ સાઉથ આફ્રિકાની કંપની છે, ડ્રેગનફ્લાય એરોસ્પેસ. એને બનાવ્યો અને લોન્ચ કર્યો SpaceX એ અમેરિકાની કંપની. અહીં સુધી ક્લિયર? ઓકે, તો કુલ આવા કેટલા સેટેલાઇટ બનશે? કુલ આવા 7 સેટેલાઇટ બનાવવાના છે. 7 સેટેલાઇટ કોન્સ્ટિલેશનનો આ સૌથી પહેલો સેટેલાઇટ છે. બાકીના 6 છે આવનારા 3 વર્ષમાં તૈયાર થશે. એના પછીનો ક્વેશ્ચન છે, ઇન્ટરનેશનલ પ્રેસ એકેડમી એમના દ્વારા 27માં સેટેલાઇટ પુરસ્કારો જાહેર થયા છે. એમાં બ્રેક થ્રુ પરફોર્મન્સ પ્રાપ્ત કરતા બરાબર કોણ બન્યા છે? ખાલી કહેવાનું એટલું છે, 27માં સેટેલાઇટ પુરસ્કારો જાહેર થઈ ગયા. એમાં બ્રેક થ્રુ પરફોર્મન્સનો એવોર્ડ કોને મળેલો છે? એ મળેલો છે ભાવિન રબારીને. ઓપ્શન બી આપણો આન્સર થશે. આ ભાવિન રબારી એ જ એક્ટર છે, બરાબર, 13 વર્ષની ઉંમરના છે, બરાબર, જેણે છેલ્લા શોમાં કામ કરેલું છે, એક્ટિંગ કરેલી છે. તો ઇન્ટરનેશનલ પ્રેસ એકેડમી દ્વારા પુરસ્કાર જાહેર થાય છે. 27માં સેટેલાઇટ પુરસ્કારો છે. બ્રેક થ્રુ પરફોર્મન્સનો એવોર્ડ ભાવિન રબારીને મળ્યો છે છેલ્લા શોની અંદર અભિનય કરવા માટે. બરાબર, બાકી છેલ્લા શો મૂવીના ડાયરેક્ટરને યાદ રાખી લેશું, પાન નલિન. અને આ છેલ્લો શો મૂવી છે એ ઓસ્કરમાં પણ નામાંકિત થઈ છે. બાકી આની અંદર છે ઓનર સેટેલાઇટ એવોર્ડ છે એ RRR મૂવીને મળેલો છે. આ 27માં સેટેલાઇટ પુરસ્કારની અંદર જ વાત કરું છું. તો એમાં ઓનર સેટેલાઇટનો એવોર્ડ છે RRR મૂવીના ડાયરેક્ટર SS રાજામૌલીને મળેલો છે. તો ઘણા બધા પુરસ્કારો છે RRR મૂવી આપણા માટે લઈને આવ્યું છે. ચાલો, એના પછીનો હવે ક્વિક ન્યૂઝ ઉપર આવી જઈએ. ક્વિક ન્યૂઝમાં આજે પણ આપણે 10 ક્વેશ્ચન છે, 10 થી 12 ક્વેશ્ચનનો અભ્યાસ કરીશું. હાલમાં જ નીચેનામાંથી કોણે ભારતીય અમેરિકન વ્યક્તિ છે કે જેણે યુએસમાં કેન્સાસના ડિસ્ટ્રિક્ટ 22 માટે સ્ટેટ સેનેટ તરીકે શપથ લીધા છે? તો ભારતીય અમેરિકી વ્યક્તિ છે, અમેરિકાની અંદર સ્ટેટ સેનેટર તરીકે શપથ લીધા છે. એમનું નામ છે ઉષા રેડ્ડી. તો યાદ રાખજો, કદાચ પ્રશ્ન એમનામાંથી પૂછાય. ભારતીય અમેરિકી વ્યક્તિ હોય, કોઈ વિદેશમાં કોઈ હોદ્દા ઉપર કાર્યરત હોય, ત્યાંથી એમનામાંથી ક્વેશ્ચન નીકળે. ઓકે, તો નામ સાથે યાદ રાખીશું ઉષા રેડ્ડી. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ નીચેનામાંથી કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશમાં ચિયરબાગ ખાતે શૌર્ય સ્થળનું ઉદ્ઘાટન કરે છે? તો એ ઉત્તરાખંડમાંથી ઉદ્ઘાટન કરે છે. તો આન્સર આવશે ઉત્તરાખંડ. હાલમાં નીચેનામાંથી કઈ સંસ્થાએ સાંસ્કૃતિક મંત્રાલયના સહયોગથી શ્રુતિ અમૃત નામથી તેની લોકપ્રિય મ્યુઝિક ઇન ધ પાર્ક શ્રેણીનું આયોજન કર્યું છે? મ્યુઝિક ઇન ધ પાર્ક શ્રેણીનું આયોજન કર્યું છે સ્પાઇક મકાએ. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રનો એક રિપોર્ટ છે. ઓકે, રિપોર્ટનું નામ છે વર્લ્ડ સોશિયલ રિપોર્ટ 2023, લિવિંગ નો વન બિહાઇન્ડ ઇન એન એજિંગ વર્લ્ડ. આ પ્રમાણે 2050 સુધીમાં વૃદ્ધ વ્યક્તિઓની વસ્તી વિશ્વના કુલ વસ્તીના કેટલા ટકા હશે? ખાલી કહેવાનું એટલું છે કે વૃદ્ધ વ્યક્તિ, આ રિપોર્ટ પ્રમાણે 2050 સુધીમાં વૃદ્ધ વ્યક્તિઓની જે વસ્તી છે એ કુલ વસ્તીના કેટલા ટકા હશે? 16% હશે. આ રિપોર્ટ એવું કહે છે. બરાબર, પછી એના પછીનો ક્વેશ્ચન છે, G20 નું પ્રમુખ પદ હેઠળ થિંક 20 T20 અથવા તો થિંક 20. તો ભારતના G20 નું પ્રમુખ પદ હેઠળ છે થિંક 20 ની સૌથી પહેલી બેઠક છે એ કયા શહેરમાં યોજાશે? આ યોજાશે ભોપાલમાં. હું તમને અવારનવાર કહેતો જાઉં છું, મેં તમને કેટલાક G20 ના અગત્યના જે સમિટો થવાના છે જુદા જુદા શહેરની અંદર એનું એક લિસ્ટ આપેલું હતું. એની અંદર લખતા જવાનું. બરાબર, અત્યારે હજી એ લિસ્ટ આપ્યું પછી 4-5 નવી આવી થીમ, નવી સમિટો આવી ગઈ છે, તો એની અંદર એડ કરી દેવાની. ઓકે, તો એક તમને હોમવર્ક આપી દો. મને આ વોટ્સએપ હેલ્પલાઇન નંબર ઉપર છે ને, આ 9427207162, આમાં વોટ્સએપમાં તમારે મને જેટલી પણ જે
G20 ની સમિટો થઈ હતી મેં તમને લખાવી એ પછી જેટલી નવી નવી આવી છે એ તમારે એડ કરીને મને ખાલી એનો ફોટો મોકલવાનો છે. જોઉં છું કેટલા લોકો મને આની અંદર મોકલે છે. બરાબર, તો આ એક જસ્ટ નાનકડું હોમવર્ક તમારા માટે. બરાબર, તમારા સ્ક્રીનશોટની રાહ જોઈશ. તમારો એક ફોટો છે તમારે હાથેથી લખીને મને મોકલવાનું છે. બરાબર, ચાલો. હાલમાં જે પ્રકાશિત થયેલું પુસ્તક બ્રેવિંગ વાયરલ સ્ટોર્મ ઇન્ડિયાઝ COVID-19 વેક્સિન સ્ટોરી એના લેખકો છે નીચેનામાંથી કોણ છે? આશિષ ચાંદોરકર અને સુરત સુધીર આના લેખકો છે. તો બંનેને યાદ રાખીશું. બરાબર, ક્વેશ્ચન આવવાની સંભાવના થોડીક ઓછી છે. બરાબર, પણ યાદ રાખવાનું છે. ઓકે, શક્ય હોય તો યાદ રાખજો, બાકી સ્કીપ કરી શકો. ચાલો. હાલમાં પોખરા, આ બહુ અગત્યનો પ્રશ્ન છે. પોખરાની અંદર પેસેન્જર પ્લેન ક્રેશ થઈ ગયું. ઓછામાં ઓછા 68 લોકોનું ત્યાં નિધન થયું છે. અને આ કયા દેશમાં ઘટના બની છે? આ નેપાળના પોખરામાં બની છે. આન્સર આવશે નેપાળ. ઓકે, બહુ ખુલાસો નથી આવેલો. બરાબર, કેમ કે આજે ફ્લાઇટ ક્રેશ થઈ, બરાબર, એને પેલા એવું રીઝન આપેલું કે વેધરના કારણે થઈ હશે. બરાબર, પરંતુ એને લેન્ડિંગ માટેની તો મંજૂરી મળી ગઈ હતી. તો ત્યાંની જે એરપોર્ટ ઓથોરિટી છે, ઓકે, તો એમનું કેવું એવું છે કે 99% તો વેધરનો ઇસ્યુ નહોતો. બરાબર, તો એ આનું પેલું બ્લેક બોક્સ આવે એ ખુલે એ પછી માહિતી મળે. બરાબર, તો હજી સુધી કોઈ આની ઇન્ફોર્મેશન નથી મળી કે કઈ શેના કારણે ક્રેશ થઈ છે. બરાબર, પણ આ ક્રેશ થવાની જે ઘટના છે એ નેપાળના પોખરામાં બની છે. હાલમાં જ ભારતની આઝાદી બાદ પ્રથમ વખત ઉડાન ગામની અંદર છે રોડ બનાવવાનું કામ શરૂ થયું છે. આ કયા રાજ્યમાં આવેલું છે? આ ખૂબ જ કહું ને તો એક નેગેટિવ પોઈન્ટ કહેવાય. આ એક ગામ છે. બરાબર, ગામની અંદર છે આઝાદી 1947માં આપણને મળી ગઈ, અને 1947 પછી આ ગામની અંદર એક પણ વખત સડક નથી બની. બરાબર, ઉડાંગ નામનું ગામ છે અને આ છત્તીસગઢમાં આવેલું છે. તો પ્રશ્ન એ જ હતો કે કયા રાજ્યમાં આવેલું છે? તો આ છત્તીસગઢમાં આવેલું છે. તો સૌથી પહેલી વખત આ ગામની અંદર રોડ બનાવવાનું કામ શરૂ થયું છે આઝાદી પછી. તો એના કારણે આ ગામ ન્યૂઝમાં હતું. તો પ્રશ્ન અહીંથી પૂછી શકે તમને. હાલમાં જ ભારત અને નીચેનામાંથી કયા દેશે વન સન વન વર્લ્ડ વન ગ્રીડ પહેલ હેઠળ છે ગ્રીન હાઇડ્રોજન વિકાસ અને દરિયાની અંદર કેબલ નાખવાના કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો આ માટે યુએઈ ભારત સાથે કરાર કર્યા છે. તો આન્સર આવશે યુએઈ. હાલમાં સિમેન્સ ઇન્ડિયાને 9000 HP એટલે કે હોર્સ પાવર ઇલેક્ટ્રિક ફ્રેઇટ એન્જિનના ઉત્પાદન અને જાળવણી માટે 26,000 કરોડનો ઓર્ડર મળ્યો છે. આ કયા સ્થળે લોકોમોટિવ્સ એસેમ્બલ કરવામાં આવશે? તો ગુજરાતના દાહોદ ખાતે આ લોકોમોટિવ્સ છે એને એસેમ્બલ કરવામાં આવશે. બરાબર, અને આ માટે 26,000 કરોડનો એને ઓર્ડર મળ્યો છે સિમેન્સ ઇન્ડિયાને. હાલમાં જ નીચેનામાંથી કોને આર્મેનિયા પ્રજાસત્તાકમાં ભારતના રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે? તો નીલાક્ષી શાહ સિન્હાને આર્મેનિયામાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત કર્યા છે. અને એના પછીનું લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનું, ભારતે નીચેનામાંથી કયા દેશને પેન્ટાવેલેન્ટ રસીના 12,500 ડોઝ છે એ દાન કરવાની જાહેરાત કરી છે? તો ભારતે ક્યુબાને પેન્ટાવેલેન્ટ રસીના 12,000 ડોઝ છે દાન કરવાની જાહેરાત કરેલી છે. આન્સર આવશે ક્યુબા. બસ આ સાથે આપણો અહીંયા 23મી જાન્યુઆરીનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ 24મી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.